हेलो फ्रेंड्स, आज આપણે એવી રેસીપી બનાવીશું કે જે ખૂબ જ ઓછા સમયમાં બની જાય અને કોઈ પણ તાકજામ વગર આપણે કાચા જે સાબુદાણા હોય એમાંથી જ આપણે ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બનાવીશું। તો આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો। આ રેસીપી તમે વ્રતમાં તો ખાઈ શકો છો, પણ જે વ્રત નહીં કરે ને એ પણ ખાશે, એટલી ટેસ્ટી આ રેસીપી બનશે। તો મેં અહીંયા 1 કપ સાબુદાણા લીધેલા છે, એને થોડા મેં ડ્રાય રોસ્ટ કરેલા છે, એટલે કે થોડા શેકી લીધેલા છે અને એને આપણે પીસી લેવાના છે। શેકવાથી તમે જ્યારે પીસશો ને ત્યારે એ વ્યવસ્થિત ઇઝીલી પીસાઈ જશે, એટલા માટે એને થોડા શેકી લેવાના છે। અને હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। તમે જોઈ શકો છો આપણા જે સાબુદાણા છે એ સરસ રીતે પીસાઈ ગયા છે। આપણે અહીંયા સાબુદાણાને પલાળવાના નથી અને એમાંથી જ મેં 2 ચમચી સાબુદાણા આખા નાખેલા છે, જેથી ખાઈએ ત્યારે એનો ક્રિસ્પી એવો ટેસ્ટ સરસ લાગશે। અને 1 ચમચી મેં અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે અને 1.5 બટેકું બાફેલું, તો એ પણ આપણે આમાં એડ કરી દઈશું। 1 વાટકી ધાણા ભાજી લેશું અને મેં અહીંયા ખારી શીંગનો પાવડર લીધેલો છે, એનો ભૂકો લીધેલો છે, તમે શેકેલી શીંગ પણ લઈ શકો છો। અને અહીંયા સેંધા નિમક નાખીશું અને તીખાનો પાવડર નાખીશું અને એક થાળી જે છે એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે આવી રીતે। અને હવે આ બધાને આપણે હાથેથી બરાબર મિક્સ કરી લઈશું। જો તમને એવું લાગે અહીંયા કે તમારું જે બેટર છે થોડું હાર્ડ થઈ ગયું છે યા તો સરખું બાઇન્ડિંગ નથી આવતું, તો તમે અડધું બટેકું એડ કરી શકો છો। આપણે 1.5 બટેકું લીધું, ત્યાં તમે 2 બટેકા લઈ શકો છો, પણ તમે આ જ મેજરમેન્ટથી બનાવશો તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે। અને જો છતાં પણ તમને એવું લાગે કે બાઇન્ડિંગ બરાબર નથી આવતું, તમે અડધું બાફેલું બટેકું પાછું એડ કરી શકો છો। અને અહીંયા આપણે એને રેસ્ટ આપવાની પણ કોઈ જરૂર નહીં પડે। આપણે જે થાળીમાં તેલ લગાવીને ગ્રીસ કરી હતી ને એમાં જ આપણે આ એડ કરી દઈશું, કેમ કે આપણે અહીંયા સ્ટીક બનાવવાની છે, એટલે મેં અહીંયા થાળીમાં પાથર્યું છે। જો તમે ઈચ્છો તો આના બોલ્સ પણ બનાવી શકો, કોટલેટ પણ બનાવી શકો, તમે જે ઈચ્છો એ પ્રમાણે તમે એને શેપ આપી અને બનાવી શકો છો। પણ મારે અહીંયા સ્ટીક બનાવી એટલે મેં થાળીમાં એને બરાબર એવી રીતે પાથરી દીધેલું છે। તો હવે આપણે એમાં કટ લગાવી દઈશું। તો પહેલાં આવી રીતે ઊભા આપણે કટ લગાવીશું, એવા થોડા પાતળા પાતળા કટ લગાવી લઈશું। તો આખામાં આપણે આવી રીતે કટ લગાવી લઈશું અને આડો ખાલી આપણે એક જ કટ લગાવીશું। હવે જુઓ, હું તમને કાઢીને બતાવું, આને આપણે રહેવા દેવાની પણ જરૂર નથી। તમે જુઓ, મેં થાળીમાં એટલા માટે પાથરેલું છે કે એને આપણે પ્રોપર આપણે શેપ આપી શકીએ, એટલા માટે। જુઓ કેટલી સરસ આપણી સ્ટીક બની અને તૈયાર થઈ ગઈ છે। આ શિવરાત્રી ઉપર તમે આ નાસ્તો ચોક્કસથી બનાવશો, નાના મોટા બધાને ભાવશે। જે વ્રત નહીં પણ કરે ને એને પણ ફરાળ કરવાનું અને આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે। તો તમે જુઓ, આપણે સ્ટીક તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે। તો હવે આ બધી સ્ટીક છે એને આપણે તળી લઈશું। અને અહીંયા ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ રાખવાની છે। હાઈ હશે તો એ ઉપરથી તો કડક થઈ જશે, પણ અંદરથી થોડી કાચી રહેશે, કેમ કે આપણે સાબુદાણાને પલાળ્યા નથી, કાચા લીધેલા છે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને તળી લઈશું। અને ગેસની ફ્લેમ જો નીચે હશે ને તો ઓઇલી બનશે, તો જ્યારે નાખો ત્યારે થોડીવાર એને પલટાવવાની કોશિશ નથી કરવાની, નહીંતર આપણી જે સ્ટીક છે એ ભાંગી જશે। તો તમે જુઓ, અત્યારે એનો કલર થોડો વ્હાઇટ ઉપર છે, થોડીવાર તમે તળશો ને એટલે એનો કલર ચેન્જ થઈ જશે, ત્યાં સુધી આપણે એને તળવાની છે। ફ્રેન્ડ્સ, આ બહારથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એટલી સોફ્ટ બનશે। તો જુઓ, આપણી આ સ્ટીક છે એ તળાઈ ગઈ છે। તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે બાકીની બધી જ આપણે સ્ટીક તળી લઈશું। તમે જુઓ, આપણી બધી સ્ટીક તળાઈ ગઈ છે। ફ્રેન્ડ્સ, અત્યારે મારા ઘરે મારા બાળકો ટીવી જોવે છે એટલે અવાજ તો ખૂબ જ છે, છતાં પણ હું તમને બતાવું। જુઓ, સાંભળો, એ બહારથી કેટલી કડક છે ને એકદમ ક્રિસ્પી, અને અંદરથી એટલી સોફ્ટ છે। તો નાના મોટા બધાને ભાવે એવો સાબુદાણાનો ખૂબ જ ઓછા સમયમાં બની જતો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે। તો ફ્રેન્ડ્સ, આ શિવરાત્રી ઉપર આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરમાં બધાને પસંદ આવ્યો કે નહીં એ અભિપ્રાયો પણ મને જરૂરથી જણાવજો। અને ફ્રેન્ડ્સ, જો તમને મારા રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને તમારા ગ્રુપમાં શેર કરી અને અવનવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો। અને સાથે સાથે ફ્રેન્ડ્સ, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને બધાથી પહેલાં મળી રહે। તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ।